નમસ્કાર મિત્રો, હું બિપિન વાસાણી ફરી વખત નિહાલ એજ્યુકેશનમાં આપ સૌ મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ડિરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચમાં એક્સરસાઇઝ નંબર 11 થી 15 જોવાના છે, એટલે કે તેનું સોલ્યુશન જોવાનું છે. મિત્રો, આ પહેલાના જેટલા પણ વિડીયો છે, એટલે કે જેટલા સોલ્યુશન પેપર આપણે મૂકેલા છે, તે બધા પેપર ઉપર આપ આઈ બટન ઉપર ક્લિક કરી અને મેળવી શકો છો. તો ચાલો શરૂઆત કરીએ. સૌપ્રથમ આપણી પાસે અહીંયા એક્સરસાઇઝ નંબર 11 છે. પાપા સેઝ, રોહન, how was your first day at school? Rohan says, it is a nice school. Papa says, have you made any friend? Rohan says, no, Papa, not yet. Let's see tomorrow. હવે અહીંયા જે પાપા છે એ રોહનને પ્રશ્ન પૂછે છે, એટલે આપણે અહીંયા ફાધર મૂકી શકીએ, રોહન્સ ફાધર મૂકી શકીએ, આવી રીતે લખી શકીએ. માનો કે આપણે આવી રીતે કરીએ, રોહન્સ ફાધર અથવા તો પાપા અહીંયા પ્રશ્ન પૂછે છે, એટલે આસ્ક્ડ. પાપા આસ્ક્ડ રોહન હાઉ, WH વાળું નથી, હાવ વાળું છે, એટલે હાવ આપણે એમ નામ રાખીએ. વાક્ય સાદું બની જાય તો યોર ફર્સ્ટ ડે એટ સ્કૂલ છે, આવડો લાંબો કરતા છે, એને આપણે આગળ લઈએ અને આ જે વોઝ છે તેને પાછળ જવા દઈએ. તો કઈ રીતે આપણો જવાબ બનશે? તો આપણો જે જવાબ છે એ કંઈક આવી રીતે બનશે. His papa asked Rohan how his first day at school was. બીજું વાક્ય છે, રોહન, it is a nice school. તો અહીંયા પાપાએ પ્રશ્ન પૂછ્યો, રોહન એનો જવાબ આપે છે. રોહન replied his father. વાક્ય પૂરું કરવા માટે આપણે that મૂકશું, that. It is a nice school. તો બે જ ફેરફાર અહીંયા કરીએ. એક તો જે આ ભાગ આપેલો છે એ કાઢી અને that મૂક્યું અને is ની જગ્યાએ આપણે was મૂકીએ છીએ. તો જવાબ કંઈક આવી રીતે આવશે. રોહન replied him અથવા તો his father that it was a nice school. ફાધરે પેલા પ્રશ્ન પૂછ્યો, રોહને એનો જવાબ આપ્યો. ફાધર ફરીથી પ્રશ્ન પૂછે છે, પાપા, have you made any new friends? તો father again asked Rohan. WH વાળું નથી, how વાળું નથી, આ જે પ્રશ્ન આપ્યો છે have you any made friends, તો એનો પ્રશ્નનો જવાબ હા કે નામાં આપી શકાય છે. માટે આપણે અહીંયા if મૂકશું. father again asked him if. you જે છે એને આગળ લઈએ, have ને પાછળ જવા દઈએ. you કોના માટે મુકાણું છે? you રોહન માટે મુકાણું છે, તો આપણે મૂકીએ he. have નું ભૂતકાળ થશે had. he had made any friend. આવી રીતે આપણે જવાબ લખીએ. તો આપણો જે જવાબ છે કંઈક આવી રીતે આવશે. His father again asked him if he had made any new friend. અહીંયા રોહન નામાં જવાબ આપે છે અને વધારાનું કે છે not yet, હજી સુધી નહીં. અને એમાં ને એમાં એક let નો ઉપયોગ થયો છે, let's see tomorrow. તો હવે આપણે આ જવાબ કઈ રીતે લખીએ? રોહન એનો જવાબ આપે છે. રોહન replied with negative, કારણ કે અહીંયા નો આપેલું છે. તો રોહન replied with negative that. ઈ એટલું કે છે હજી સુધી બન્યા નથી. he had not made any friend, ઉપરથી આપણે આખું લેવું પડે. yet અહીંયા સુધીનો જવાબ થયો. હવે આ જે વાક્ય છે લેટ્સ વાળું ઈ સમજીએ. and લેટ્સ નો ઉપયોગ આવે એટલે આપણે suggested મૂકીએ છીએ. suggested to him. હવે અહીંયા આપણે to નો ઉપયોગ કર્યો છે. to let him
to see the next day. Tomorrow નું શું થશે? The next day. તો આવી રીતે આપણે એક્સરસાઇઝ નંબર 11 કરીએ છીએ. હવે એક્સરસાઇઝ નંબર 12 જોઈએ. સુનિલ પ્રશ્ન પૂછે છે, How tired you look, mommy? Mother says, Yes, I need rest. Sunil, please go and take rest. Mother, wake me up at 4 o'clock. I want to go to bazaar. હવે અહીંયા સુનિલ છે, પ્રશ્ન નથી પૂછતો. જો ઉદ્ગાર વાક્ય છે તો આપણે એક્સલેમ્ડનો ઉપયોગ કરીએ તો જવાબ કંઈક આપણે આવી રીતે લખીએ. સુનિલ exclaimed to his mother that. અહીંયા હાવ છે તેને આપણે દૂર કરીએ. યુ છે ત્યાંથી શરૂઆત કરીએ. યુ એના મધર માટે મૂકાણું છે તો આપણે અહીંયા મૂકશું સી. ત્યારબાદ જે આ લુક આપ્યું છે એનું ભૂતકાળ આપણે કરીએ. લુકનું ભૂતકાળ થશે લુકડ. વેરી ટાયર્ડ. તો જવાબ આવી રીતે આવશે, સી લુકડ વેરી ટાયર્ડ. આવી રીતે જવાબ લખ્યો. મધર એનો જવાબ આપે છે, યસ આઈ નીડ રેસ્ટ. તો જવાબ આપણે આવી રીતે લખશું, હિઝ મધર રિપ્લાઇડ હિમ. યા તમે સુનિલ પણ લખી શકો છો. ધેટ એ ઉપરથી પોઝિટિવ જવાબ આપે છે તો આપણે આખું ઉપરથી ફરીથી જે લખ્યું એ લખીએ, she was really tired and હવે એ કહે છે I need rest. મારે આરામની જરૂર છે. વધારાનું કહે છે. આ તો માત્ર યસ માટે આપણે મૂક્યું. હવે વધારાનું કહે છે I need rest. તો told him that and told him that. અહીંયા નીડ કે છે એ આઈ મૂકે છે. મધર એના માટે આઈ મૂકે છે તો આપણે મૂકીએ સી. નીડ નું ભૂતકાળ કરીએ, નીડેડ. સી નીડેડ રેસ્ટ. તો જવાબ આવી રીતે આવશે, સુનિલ પ્લીઝ ગો એન્ડ ટેક રેસ્ટ. તો સુનિલ પ્લીઝ વાળું વાક્ય છે એટલે આપણે આ રિક્વેસ્ટેડ નો ઉપયોગ કરીએ. સુનિલ રિક્વેસ્ટેડ હિઝ મધર. પ્લીઝ કાઢી નાખવાનું, એની જગ્યાએ આપણે ટુ મૂકીએ. જે ક્રિયાપદ હોય એની આગળ આપણે ટુ મૂકીશું. તો પ્લીઝ દૂર કરીએ, એની જગ્યાએ હવે આપણે અહીંયા ટુ મૂકી દઈએ તો જવાબ કંઈક આવી રીતે આવશે, સુનિલ રિક્વેસ્ટેડ હિઝ મધર ટુ ગો એન્ડ ટેક રેસ્ટ. તો જવાબ આપણે આવી રીતે લખશું, સુનિલ રિક્વેસ્ટેડ હર to go and take rest. છેલ્લું વાક્ય એ પણ આજ્ઞાર્થ વાક્ય છે, wake me up at 4 o'clock. તો અહીંયા ભૂલ જે થાય એવું છે, અહીંયા મી માં જ થશે. મી કોના માટે મૂકાણું છે? મધર માટે. તો આપણે અહીંયા હર મૂકશું. માતા કહે છે, જ્યારે પણ તમને કોઈ પણ પ્રકારનો ભાવ ન ખબર પડે, હુકમ છે, વિનંતી છે, ત્યારે અહીંયા કા ટોલ્ડ કા આસ્કડ નો આપણે ઉપયોગ કરવો. હાલ અત્યારે આપણે અહીંયા આસ્કડ મૂકીએ તો માનો કે જવાબ કંઈક આવી રીતે આવશે, મધર આસ્કડ હિમ. આજ્ઞાર્થ વાક્ય છે એટલે ટુ આપણે મૂકી દઈએ, ટુ વેક હર અપ એટ 4 o'clock. વધારાનું કે છે એન્ડ ટોલ્ડ હિમ ધેટ. તેને કહે છે એન્ડ ટોલ્ડ હિમ ધેટ. આઈ વોન્ટ કહે છે, આઈ મધર માટે મૂકાણું છે તો આપણે અહીંયા સી મૂકીશું. સી વોન્ટેડ ટુ ગો ટુ ધી બજાર. આવી રીતે જવાબ આવશે. હવે 13મું જોઈએ છે, અનિલ લેટ્સ ગો ટુ વિઝિટ તાજમહાલ એટ આગ્રા. સુનિલ says, how shall we go? Anil says, we will go by train. Sunil says, what a wonderful idea. તો સમજીએ, અનિલ જે છે એમાં પહેલું જ જે છે લેટ્સ વાળું વાક્ય આવ્યું. હવે આપણે અહીંયા ધે શુડ નો ઉપયોગ કરીએ તો અનિલ suggested to Sunil that. લેટ્સ જે છે આ લેટ્સ કાઢીને આપણે ધે શુડ મૂકીશું તો જવાબ કંઈક આવી રીતે આવશે,
they should go to visit Taj Mahal at Agra. તો આપણે જવાબ આવી રીતે લખીશું. Anil suggested to Sunil that, let's કાઢીને અહીંયા they should મૂકીએ. They should go to visit Taj Mahal at Agra. અહીંયા સુનિલ પ્રશ્ન પૂછે છે. સુનિલ asked him અથવા તો અનિલ. ફરીથી WH વાળું હોય તો WH વાળું, હાવ વાળું હોય તો હાવ વાળું, નહીતર પ્રશ્નનો જવાબ હા કે નામ આપી શકાતો હોય તો if. તો અહીંયા હાવ છે માટે આપણે હાવ એમ નામ મૂકી દઈએ. વાક્ય સાદું બની જાય. shall we છે એનું we shall કરો. we કોના માટે મૂકાણું છે? એ બંને માટે મૂકાણું છે. તો અહીંયા આવશે they. they ની સાથે will આવે ને will નું ભૂતકાળ થશે would. તો જવાબ આવી રીતે આવશે. સુનિલ asked અનિલ અથવા તો him how they would go. તો જવાબ આવી રીતે લખીએ. સુનિલ asked him how they would go. સુનિલે પ્રશ્ન પૂછ્યો, અનિલ એનો જવાબ આપે છે. અનિલ replied him અથવા તો સુનિલ that we will go by train. ઈ એના માટે we મૂકે છે તો આપણે અહીંયા they મૂકીએ. will નું ભૂતકાળ would કરીએ. they would go by train. ફરીથી સમજીએ. અનિલ replied him that they would go by train. તો આવી રીતે આપણે જવાબ લખીએ. અનિલ replied him that they would go by train. સુનિલ જે છે, હવે આ જે વાક્ય છે તે આજ્ઞાર્થ વાક્ય પણ નથી. હવે અહીંયા પ્રશ્નાર્થ વાક્ય પણ નથી. આ જે વાક્ય છે તે ઉદ્ગાર વાક્ય છે. કારણ કે અહીંયા ઉદ્ગારની નિશાની છે. તો ઉદ્ગાર માટે આપણે exclaimનો ઉપયોગ કરીએ. સુનિલ exclaimed with. અહીંયા તમે આનંદ છે તો joy લખી શકો છો. દુઃખ હોય તો sorrow લખી શકો છો. વખાણની વાત હોય તો praise લખી શકો છો. આપણે હાલ અહીંયા praise નો ઉપયોગ કરીએ અથવા તો surprise નો ઉપયોગ કરીએ. સુનિલ exclaimed with surprise to Anil that. હવે ઉદ્ગાર વાક્યનું ઇનડાયરેક્ટ સમજીએ. હંમેશા વાક્ય છેલ્લેથી છે એથી શરૂઆત થાય. તો જે it is આપેલું છે, જો કરતા આપેલો હોય તો. જો કરતા ન આપ્યો હોય તો જે વાક્ય છે એમાં જે શબ્દ છે એના આધારે, ઉદાહરણ તરીકે અહીંયા આઈડિયા આપ્યું છે તો આઈડિયાના આધારે it મૂકવું પડે. જો પુરુષનું નામ આપ્યું હોય તો he મૂકવું પડશે. જો કોઈ સ્ત્રીનું નામ આપેલું હોય તો she મૂકવું પડશે. તો આવી રીતે આવશે. it was, what દૂર કરીએ, a very wonderful idea. what કાઢી અહીંયા very મૂકશું તો જવાબ આવી રીતે આવશે. it was a very wonderful idea. 14. Mona says, what are you doing, Chintu? Chintu says, don't disturb me. Please, I am busy. Mona, of course, you are. But what are you doing? Chintu, you shouldn't disturb me like this. I am preparing my new timetable. તો સમજીએ. અહીંયા મોના છે તે ચિંટુને પ્રશ્ન પૂછે છે. તો મોના asked ચિંટુ. WH વાળું છે એટલે what એમ નામ રાખીએ. વાક્ય સાદું બની જાય. યુ આગળ લ્યો, આર પાછળ જવા દો. યુ કોના માટે લાગુ પડ્યું છે? ચિંટુ માટે. તો ચિંટુ છોકરો હોય તો હી લઈએ, છોકરી હોય તો સી લઈએ. તો જવાબ આપણે આવી રીતે લખીએ. મોના asked ચિંટુ what he was doing. અહીંયા પહેલું જ વાક્ય અહીંયા જે છે એ આજ્ઞાર થયું. એમાં પણ ડોન્ટ નો ઉપયોગ આવ્યો. જ્યારે ડોન્ટ નો ઉપયોગ આવે ત્યારે આપણે આ ડુ નોટ કાઢી અને અહીંયા નોટ ટુ મૂકીએ છીએ. તો જવાબ આવી રીતે લખશું આપણે. ચિંટુ રિક્વેસ્ટેડ ટુ મોના. ડુ નોટ કાઢી અહીંયા નોટ ટુ મૂકીએ. નોટ ટુ ડિસ્ટર્બ મી ની જગ્યાએ હિમ કરીએ. વધારાનું વાક્ય એન્ડ એડેડ ધેટ. વધારાનું કે છે I am busy. ચિંટુ એના માટે I am મૂકે છે તો આપણે he was મૂકીએ. he was busy. આવી રીતે જવાબ લખીએ. હવે મોના says, of course you are. હા, એ તો લાગે છે તું બહુ બિઝી છે. but what are you doing? ફરીથી પાછો પ્રશ્ન પૂછે છે. તો એનો જવાબ કઈ રીતે આપણે લખશું? તો મોના કહે છે
ઓફકોર્સ છે માટે આપણે અહીંયા અગ્રીડ કર્યું. મોના અગ્રીડ વિથ હિમ ધેટ હી વોઝ, કારણ કે અહીંયા યુ છે તો અહીંયા આપણે હી નો ઉપયોગ કરીએ, હી વોઝ. એન્ડ આસ્કડ, વધારાનો પ્રશ્ન પૂછે છે. વોટ આર યુ ડુઈંગ, યુ અહીંયા કોના માટે મુકાણું છે? ચિંટુ માટે મુકાણું છે. તો અહીંયા આપણે હી નો ઉપયોગ કરીએ, હી વોઝ ડુઈંગ. આવી રીતે જવાબ લખશું. હવે ચિંટુ કહે છે યુ શુડન્ટ ડિસ્ટર્બ મી લાઈક ધીસ. જોઈએ તો કેવી રીતે આપણે જવાબ લખશું. ચિંટુ સજેસ્ટેડ ટુ મોના ધેટ, ઈ એમ કે છે યુ શુડ નોટ, યુ મોના માટે મુકાણું છે તો અહીંયા આપણે સી મૂકીએ. સી શુડ નોટ ડિસ્ટર્બ હર લાઈક ધેટ એન્ડ એડેડ ધેટ. અહીંયા જે બાય મિસ્ટેક છે હર છે, અહીંયા હિમ આવશે મિત્રો. એન્ડ એડેડ ધેટ આઈ એમ પ્રિપેરિંગ માય ન્યૂ ટાઈમ ટેબલ. તો આપણે જવાબ લખીએ ઈ એના માટે આઈ એમ મૂકીએ છે તો આપણે અહીંયા હી વોઝ મૂકીએ, હી વોઝ પ્રિપેરિંગ હિઝ ન્યૂ ટાઈમ ટેબલ. 15મું જોઈએ. અતુલ, પ્લીઝ ગીવ મી અ ટિકિટ ફોર ધી એસટી બસ સ્ટેશન. કંડક્ટર, સોરી આઈ કાન્ટ. અતુલ પ્રશ્ન પૂછે છે વાય સો? કંડક્ટર, બીકોઝ ધીસ બસ વિલ ગો ટુ કાલુપુર ઓનલી. હવે જવાબ જોઈએ. પહેલા જ વિનંતી છે તો રિક્વેસ્ટેડ નો આપણે ઉપયોગ કરીએ. અતુલ રિક્વેસ્ટેડ ટુ કંડક્ટર. અહીંયા માત્ર આગળ ટુ મૂકવાનું. ટુ ગીવ મી એટલે અતુલને તો આપણે કરીએ હિમ. ટુ ગીવ હિમ અ ટિકિટ ફોર એસટી બસ સ્ટેશન. તો જવાબ આવી રીતે આપણે લખીશું. અતુલ રિક્વેસ્ટેડ ટુ કંડક્ટર ટુ ગીવ હિમ અ ટિકિટ ફોર એસટી બસ સ્ટેશન. ચાલો હવે કંડક્ટર છે એનો જવાબ આપે છે. અહીંયા સોરી કહે છે. થેન્ક યુ હોય તો આપણે થેન્ક કરીએ છીએ, સોરી છે અપોલોજાઇઝ કરશું. તો જવાબ આપણે આવી રીતે લખીએ. ધી કંડક્ટર અપોલોજાઇઝ ટુ અતુલ ધેટ આઈ કેન કહે છે તો આપણે અહીંયા માત્ર ભૂતકાળ જ કરવાનું છે. કંડક્ટર એના માટે આઈ મૂકે છે તો આપણે હી મૂકીએ. હી કેન નોટ નું ભૂતકાળ કરીએ, કુડ નોટ. તો જવાબ ધી કંડક્ટર અપોલોજાઇઝ ટુ અતુલ ધેટ હી કુડ નોટ. અતુલ ફરીથી પ્રશ્ન પૂછે છે વાય સો, એટલે શા માટે તમે ટિકિટ નહીં આપી શકો? તો આપણે આવી રીતે પ્રશ્ન પૂછીએ. અતુલ આસ્કડ ધ રીઝન, આપણે જવાબ આવી રીતે લખશું. અતુલ આસ્કડ ધ રીઝન. હવે કંડક્ટર એનો જવાબ આપે છે બીકોઝ ધીસ બસ વિલ ગો ટુ કાલુપુર ઓનલી. તો કંડક્ટર જવાબ આપે છે ધ કંડક્ટર રિપ્લાઇડ ટુ અતુલ ધેટ. ઉપરથી લઈએ આઈ કુડ કેન વાળું હતું, કુડ કર્યું એ. હી કુડ નોટ બીકોઝ, કારણ કે અહીંયા ટૂંકો જવાબ છે બીકોઝ. હવે અહીંયા જ્યાં ધીસ બસ છે અહીંયા કરીએ ધેટ બસ. વિલ નું ભૂતકાળ કરીએ વુડ. ધેટ બસ વુડ ગો ટુ કાલુપુર ઓનલી. તો બીકોઝ ધેટ બસ વુડ ગો ટુ કાલુપુર ઓનલી. મિત્રો જો આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અહીં ક્લિક કરી સબસ્ક્રાઇબ કરો. મોસ્ટ પોપ્યુલર વિડીયો જોવા માટે અહીં ક્લિક કરો. આ જ પ્રકારના બધા વિડીયોનું પ્લેલિસ્ટ મેળવવા માટે અહીં ક્લિક કરો. વધુ માહિતી માટે આપ www.nihaleducation.blogspot.com પર આજે જ મુલાકાત લો. આભાર. જય હિન્દ, જય ભારત.